બાળકો અવાજ સંભળાય છે? મયંક? હા સર. હા, કમ્પ્લીટ સંભળાય છે ને? હા સંભળાય છે. રાઈટ. તો આપણે લાસ્ટ ટાઈમ પ્રાદેશિક અર્થશાસ્ત્રમાં ઔદ્યોગિક સ્થળ પસંદગીની જે તરાહ છે એ તરાહ વિશેની આપણે લાસ્ટ પીરિયડમાં ચર્ચા કરતા હતા કે ઔદ્યોગિક જે સ્થળ પસંદગી થાય છે એટલે કે ઉદ્યોગના અલગ અલગ એકમો એટલે કે પેઢીઓ શા માટે અમુક જ સ્થળે સ્થાનીયકૃત કે સ્થાનીયભૂત થાય છે એના પાછળના જવાબદાર પરિબળો કયા કયા છે એ અંગેની આપણે લાસ્ટ પીરિયડમાં સમજૂતી મેળવવાની શરૂઆત કરેલી હતી. કારણ કે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે કોઈ પણ ઔદ્યોગિક પ્રવૃત્તિ કરવી હોય તો એ કરવા માટે પહેલા તો સ્થળ જોઈએ, જેને આપણે લોકેશન કહીએ છીએ, એ હોવું જરૂરી છે. કારણ કે પેઢીના ઉત્પાદન ખર્ચ પર, પેઢીઓના ઉત્પાદન ખર્ચ પર આપણે એમ કહીએ કે ઉત્પાદન પ્રવૃત્તિના સ્થળની બહુ મોટી અસર એ પડતી હોય છે. ઉત્પાદન પ્રવૃત્તિના આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે મુખ્ય ત્રણ તબક્કાઓ છે. કોઈ પણ ઉત્પાદન પ્રવૃત્તિ હોય, કોઈ પણ ઉત્પાદકીય પ્રવૃત્તિ હોય તો એમાં આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે પહેલી જે એનો તબક્કો છે, પહેલું જે પગથિયું છે એ છે ઉત્પાદનના સાધનોનું એકત્રીકરણ. કે ભાઈ કોઈ પણ પેઢીનો સંચાલક હોય, નિયોજક હોય તો એમણે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે અલગ અલગ સ્વરૂપના અલગ અલગ પ્રકારના ઉત્પાદનના સાધનોને એણે એકત્ર કરવા પડે, સંયોજન કરવું પડે અને ફેક્ટરી કે પ્લાન્ટને આકાર આપવો પડે. અને એની અંદર બીજો જે તબક્કો છે ઉત્પાદન પ્રક્રિયાને આરંભ કરવો પડે, ઉત્પાદન પ્રક્રિયાને વાસ્તવમાં અમલી બનાવવી પડે. અને ત્રીજો જે તબક્કો છે કે પોતાના એકમોમાં ઉત્પાદિત થયેલી જે વસ્તુઓ છે, પોતાના એકમોમાં જે કંઈ પણ ઉત્પાદન થાય છે એ ઉત્પાદનને બજાર સુધી વેચવા ખૂબ જરૂરી છે. એટલે કે એનું વેચાણ કરવા માટે વપરાશના કેન્દ્રો અથવા તો જેને આપણે બજાર કેન્દ્રો કહીએ છીએ ત્યાં એ ઉત્પાદિત વસ્તુની વહેંચણી કરવી, વેચાણ કરવું. તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે જે ઉત્પાદન પ્રવૃત્તિનો પહેલો જે ફર્સ્ટ સ્ટેજ છે, પહેલો તબક્કો છે કે ઉત્પાદન માટે કાચો માલ સામાન, શ્રમ, યંત્રો, ઉર્જા શક્તિ વગેરે આ બાબતો છે, આ પરિબળો છે એને એકત્ર કરવા પડે. અને જે સ્થળે આપણે એમ કહીએ કે ઉત્પાદન પ્રક્રિયા હાથ ધરવાની છે તે સ્થળે એને લાવવા પડે. બીજા તબક્કામાં આપણે જોયું તે પ્રમાણે કે ઉત્પાદનના વિવિધ સાધનોનો ઉપયોગ કરીને ચીજ વસ્તુઓ તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરાય છે. અને
ત્રીજા તબક્કામાં મેં કીધું તેમ કે ઉત્પન્ન થયેલી જે વસ્તુઓ છે, ઉત્પાદિત થયેલી જે વસ્તુઓ છે, તૈયાર થયેલી જે વસ્તુઓ છે, એને એના ગ્રાહકો સુધી બજારમાં પહોંચાડવાનું કામ થાય છે. એટલે કોઈ પણ ઉત્પાદનની પ્રવૃત્તિ હોય, હંમેશા આ ત્રણે ત્રણ તબક્કાઓ એમાં સમાયેલા હોય છે. પણ આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે બધી જે ઉત્પાદન પ્રવૃત્તિ છે આ ત્રણેયમાં ત્રણે ત્રણ તબક્કાનું એક સરખું મહત્વ નથી. કોઈકમાં જજું હોય તો કંઈકમાં કોઈક ઉત્પાદનની પ્રવૃત્તિમાં પહેલા તબક્કાનું સવિશેષ મહત્વ હોય તો બીજા તબક્કામાં બીજા તબક્કાનું સવિશેષ મહત્વ હોય, ને કેટલીક પ્રવૃત્તિ એવી હોય છે કે જેમાં ત્રીજા તબક્કાનું મહત્વ હોય. એટલે આપણે એમ કહીએ કે ઉપરોક્ત આજે હું આપણે જે પરિપ્રેક્ષ્ય ચર્ચા કરી ઉપરોક્ત સંદર્ભમાં ઔદ્યોગિક પ્રવૃત્તિ કયા સ્થળે કરવી એ અંગે સૌથી પહેલો નિર્ણય લેવો પડે છે. કારણ કે કેટલું ઉત્પાદન કરવું, ઉત્પાદનની કઈ પદ્ધતિ અપનાવી, આ બંને જે નિર્ણયો છે તે ખાસ કરીને ઔદ્યોગિક પ્રવૃત્તિના સ્થળ સાથે રિલેટેડ છે, એની સાથે સંકળાયેલા છે. જો મોટા પાયા પર બિગ મેન્યુફેક્ચરિંગ હોય, મોટા પાયા પર જો ઉત્પાદન કરવું હોય તો ઉત્પાદનને પૂરતું બજાર મળી રહે એ પ્રકારનું સ્થળ પસંદ કરવું પડે. જો કાચા માલ સામાનની વધારે પ્રમાણમાં જરૂર પડતી હોય તો હેરફેર ખર્ચ અથવા તો જેને આપણે સ્થળાંતર ખર્ચ કહીએ છીએ એ ઓછામાં ઓછું આવે એ રીતે સ્થળ પસંદ કરવું પડે છે. ઘણી વાર આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ઉત્પાદન પ્રક્રિયામાં જે સાધનની વધુ પ્રમાણમાં જરૂર પડતી હોય તે સાધન, શ્રમ, મૂડી, ભૂમિ, તે સ્થળ એ ઉદ્યોગના એકમો દ્વારા, પેઢીઓ દ્વારા પસંદ કરવામાં આવે છે. એટલે આપણે એમ કહી શકીએ કે ઔદ્યોગિક પ્રવૃત્તિનું સ્થળ, ઉત્પાદનનું કદ અને ઉત્પાદન પદ્ધતિ આ ત્રણે ત્રણ કેવા છે, એકબીજા સાથે સંકળાયેલા છે, આંતર સંબંધ ધરાવે છે. એટલે કોઈ પણ ઉદ્યોગો કે ઔદ્યોગિક પ્રવૃત્તિ છે એની સ્થળ પસંદગી ખૂબ જ મહત્વની બાબત એ બનતી હોય છે. કારણ કે કોઈ એક સ્થળે આપણે એમ કહીએ કે ઔદ્યોગિક પ્રવૃત્તિ શરૂ કર્યા પછી જો સ્થળમાં ફેરફાર કરવું હોય તો ખરેખર એ ખૂબ ખર્ચાળ છે, ખૂબ મુશ્કેલ બની જાય છે. એટલે કોઈ પણ ઉદ્યોગના જે સાહસિકો છે, ઉદ્યોગ સાહસિકો છે, એ જ્યારે પોતાના એકમનું સ્થળ પસંદ કરે છે ત્યારે ખાસ કરીને મેં કીધું તેમ કે પૂરેપૂરી વિચારણા અને કાળજીપૂર્વક એ પોતાની ઔદ્યોગિક પ્રવૃત્તિનું સ્થળ પસંદ કરે છે. ઉદ્યોગોની ખાસ કરીને મેં કીધું તેમ કે સ્થળ પસંદગીની જે તરહ છે, એનું વલણ છે, એની જે પેટર્ન છે, એમાં સ્થળાંતર ખર્ચ એ સૌથી વધારે મહત્વનું છે. અને ઘણી વખત આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે એને કેન્દ્રમાં રાખીને જ ઉદ્યોગોના સ્થાનીયકરણનો પ્રશ્ન એ સમજવામાં આવે છે. કારણ કે સ્થળાંતર ખર્ચ, હેરફેર ખર્ચ, વાહન વ્યવહારનો ખર્ચ, આપણે આગળ સિદ્ધાંતો જોઈ ગયા કે મધ્યસ્થ સ્થળ પસંદગીનો સિદ્ધાંત હોય કે આલ્ફ્રેડ વેબરનો ઉદ્યોગોની સ્થળ પસંદગીનો સિદ્ધાંત હોય, પણ આ ઉપરાંત પણ આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે વપરાશના કેન્દ્ર અથવા તો જેને આપણે બજાર કેન્દ્ર કહીએ છીએ એ બજાર કેન્દ્ર પણ એટલું જ જરૂરી છે ઘણીવાર ઘણા ઉદ્યોગો માટે. કારણ કે ઘણા ઉદ્યોગો એવા છે કે જે બજારને ધ્યાનમાં રાખીને પોતાની સ્થળ પસંદગી, પોતાના એકમો જે છે ઉદ્યોગના, એની પેઢીઓ બજારને ધ્યાનમાં રાખીને પોતાની સ્થળ પસંદગી કરતા હોય છે.
એ જ રીતે ઉત્પાદનના વિવિધ જે સાધનો છે તેની પર્યાપ્તતા, એની પ્રાપ્તિ, એ પણ ઉદ્યોગોની સ્થળ પસંદગીને અસર કરે છે. એટલે આપણે એમ કહી શકીએ કે ઉદ્યોગોની, જેને આપણે ઔદ્યોગિક સ્થળ પસંદગી કહીએ છીએ, એને અનેક પરિબળો, અનેક પ્રકારના પરિબળો, જેવા કે ભૌગોલિક પરિબળો છે, આર્થિક પરિબળો છે, ટેકનિકલ પરિબળો છે, મનોવૈજ્ઞાનિક પરિબળો છે, ઐતિહાસિક પરિબળો, આ બધા જ પરિબળો અલ્ટિમેટલી અસર જન્માવે છે. અને આ બધા જ પરિબળો જુદી જુદી રીતે ઉદ્યોગોનું સ્થાનીયકરણ નક્કી કરવામાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. આપણા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીએ તો આપણે એમ તો ઘણા બધા પરિબળો છે કે જે ઔદ્યોગિક સ્થળ પસંદગીને અસર કરતા પરિબળો છે. જેમ કે મેં કીધું તેમ કે આપણા સિલેબસમાં ભૌગોલિક વિસ્તારમાં રહેલા જે સાધનો છે, અલગ અલગ પ્રમાણ છે, એની કિંમતોમાં રહેલો જે તફાવત છે, એ રહેલો તફાવત એ ઉદ્યોગોની સ્થળ પસંદગીને એક અસર કરતું મહત્વનું પરિબળ છે. આપણે જોયું તે પ્રમાણે કે અલગ અલગ જે ભૌગોલિક વિસ્તારો છે એના જે ઉત્પાદનના સાધનોની કિંમત છે, ભાવો છે, એના જે વળતર દરો છે, એ વળતર દરોમાં જે રહેલા તફાવત છે અને એ ઉત્પાદનના સાધનોની કિંમતમાં રહેલા તફાવત ઉપરાંત આપણે એમ કહીએ કે ઉત્પાદનના સાધનોની જે ઉત્પાદકતા છે એ ઉદ્યોગોની સ્થળ પસંદગીને પ્રભાવક રીતે અસર કરે છે. ઘણી વખત આપણે જાણીએ છીએ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાધનોનું જે સંયોજન છે એ વધારે ઓછા પ્રમાણમાં ઉત્પાદન આપતું હોય છે. અને એનું મુખ્ય જો કારણ આપણે ગણીએ તો એ શ્રમિકોની, સોરી, સાધનોની, ઉત્પાદનના જે સાધનો છે એની જે ગુણવત્તા છે, ઉત્પાદકતા છે, કાર્યક્ષમતા છે, એને આભારી છે. એને લીધે એવું આપણને થતું જોવા મળે છે. જે જગ્યાએ ઉત્પાદનના સાધનોનું સંયોજન એ એટલે કે ઉત્પાદન વિધેય, બીજા અર્થમાં આપણે કહીએ તો એને આપણે ઉત્પાદન વિધેય કહીએ છીએ, તો એ અમુક સ્થળનું ઉત્પાદન વિધેય ઓછું ઉત્પાદન આવે છે, આપે છે. પણ એટલા જ ઉત્પાદનના સાધનોને અન્યત્ર જો આપણે એમ કહીએ કે રોકવામાં આવે તો એના કરતાં વધારે ઉત્પાદન પ્રાપ્ત થાય છે. તેનું મુખ્ય કારણ મેં કીધું તેમ કે ઉત્પાદનના સાધનોની જે ઉપયોગ ગુણવત્તા છે, એની કાર્યક્ષમતા છે, એ બહુ મહત્વનો ભાગ ભજવે છે. અને ઉત્પાદનના સાધનોની જે ગુણવત્તા છે એ એનો આંતરિક અને આત્મલક્ષી ગુણ છે. બીજું આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ઘણીવાર વાહન વ્યવહાર ખર્ચમાં જે તફાવત છે, હેરફેર ખર્ચમાં જે તફાવત છે, તે પણ ઉત્પાદનના સાધનોના વળતર દરમાં ફેરફાર લાવે છે. ઘણી વખત જીવંત ઉત્પાદનના સાધન, દાખલા તરીકે શ્રમિક છે, નિયોજન શક્તિ છે, કે જે કંઈ પણ ભૌતિક સુવિધા છે, વાસ્તવિક વેતન છે અને અન્ય પ્રકારના પર્યાવરણીય પ્રશ્નો છે, એને લીધે પણ આપણે એમ કહીએ કે સાધનની, શ્રમ અને નિયોજન શક્તિના સાધનની ગુણવત્તા અને ગતિશીલતા સમાન હોવા છતાં પણ કિંમત, આપણને કિંમતમાં, એના વળતર દરમાં એ તફાવત જોવા મળે છે. અને જમીન વિશેની વાત આપણે ચર્ચા કરી ગયા છે કે જમીન અને જે સ્થાવર અને જંગમ મિલકતો છે એ અગતિશીલ છે, માટે એના જે વળતર દરો છે તે પ્રદેશ પ્રદેશ કક્ષાએ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રવર્તતા હોય છે. એટલે અલગ અલગ ભૂમિના જે ભાડાના દર પ્રવર્તતા હોય છે, એને પરિણામ સ્વરૂપ આપણે એમ કહીએ
જે તે ઉદ્યોગની જે પેઢીઓ છે એ પોતાનું સ્થળ પસંદ કરવામાં આ ભણના દરને ધ્યાનમાં રાખીને પોતાની સ્થાનીય કરણની પ્રવૃત્તિ હાથ ધરે છે. એટલે ટૂંકમાં આપણે એમ કહીએ કે અલગ અલગ ભૂવિસ્તારોમાં, ભૂપૃષ્ઠમાં, અલગ અલગ પ્રદેશોમાં ઉત્પાદનના સાધનોની કિંમતમાં જે રહેલો તફાવત છે તે ઔદ્યોગિક સ્થળ પસંદગીને બહુ પ્રભાવક રીતે અસર કરે છે. પછી આપણે જે બીજું પરિબળ આપણે જે ચર્ચતા હતા અને પછી આપણે અટકેલું હતું કે ભાઈ સાધન સામગ્રીની પ્રાપ્તિ અને ઉદ્યોગોની સ્થળ પસંદગી, એટલે સાધન સામગ્રીનો મતલબ આપણે અહીંયા એવું કરવાનો છે કે જે ઉત્પાદનના સાધનો છે એ અલગ અલગ ઔદ્યોગિક એકમો જે છે એની જરૂરિયાત પ્રમાણમાં કયા દરે, કેટલા પ્રમાણમાં, કેટલા પુરવઠામાં પ્રાપ્ત થાય છે એ ઉદ્યોગના એકમોની સ્થળ પસંદગીમાં મહત્વનો ભાગ ભજવે છે. ઘણી વાર ઘણા ઉદ્યોગો આપણે એવા જોઈએ છે કે એની જે પેઢીઓ છે તે મોટે ભાગે બજાર લક્ષી હોય છે, માર્કેટ ઓરિએન્ટેડ હોય. માર્કેટ ઓરિએન્ટેડ એટલે જ્યાં ગીચ વસ્તી હોય, જ્યાં શહેરો બરાબર આપણે એમ કહીએ કે વસ્તીથી ધમધમતા હોય, એવા ઉદ્યોગો જે છે તે મોટે ભાગે, એવા ઉદ્યોગની જે પેઢીઓ છે તે મોટે ભાગે આપણે શહેરી વિસ્તારમાં સ્થાનીયકૃત થયેલી આપણને જોવા મળે છે. ઘણી વખત આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે કોઈ એક ઉદ્યોગની પેઢી છે, પેઢીઓ છે, આપણે એ બહુવચનમાં પેઢીઓ છે, એકમો છે, તે જે જગ્યાએથી સાધન, સાધન એટલે જમીન છે, મૂડી છે, ઉત્પાદન આપણે ભૂમિ છે કે પછી કાચો માલ સામાન છે, રો મટીરિયલ છે, આ બધા જે સાધનો પૂરતા પ્રમાણમાં યોગ્ય ગુણવત્તાવાળા અને વ્યાજબી ભાવના મળતા હોય તે જગ્યાએ પોતાના એકમો સ્થળ પસંદ કરે છે. ઘણા એવા ઉદ્યોગો છે કે જેમાં રિસર્ચ અને ડેવલપમેન્ટ બહુ મહત્વનું હોય છે, એટલે એમાં આપણે એમ કહીએ કે અન્ય જે આર્થિક ખર્ચાઓ છે એ હેરફેર ખર્ચ હોય કે જાહેરાત ખર્ચ હોય કે અન્ય જે લાગુ પડતા ખર્ચાઓ હોય છે એનું બહુ મહત્વ એ ઉદ્યોગની પેઢીઓ માટે હોતું નથી. તો એવા ઉદ્યોગો મોટે ભાગે આપણે એમ કહીએ કે જે સુવિધાવાળા શહેરો છે એ શહેરોમાં આપણને સ્થપાયેલા જોવા મળે છે, જેને આપણે સુવિધાલક્ષી ઉદ્યોગો તરીકે ઓળખીએ છીએ. ફિલ્મ સિટી છે કે ફિલ્મ ઉદ્યોગ છે કે સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી છે કે બાંધકામ ખાસ ઉદ્યોગના જે કંઈ પણ એન્જિનિયર્સ છે, અથવા તો આપણે એમ કહીએ કે ફાર્માસ્યુટિકલ જે કંપનીઓ છે તેના જે કંઈ પણ આપણે એમ કહીએ કે સ્વાસ્થ્ય ક્ષેત્રે જે કંઈ પણ જે સાધનો વપરાય છે એના મેન્યુફેક્ચરિંગ કરતા એકમો છે, ઇવન આપણે દવા બનાવતી કંપનીઓ છે, આવા જે ઉદ્યોગો છે કે મોટે ભાગે એવા શહેરોમાં આપણને સ્થપાયેલા જોવા મળે છે. હા, કે મોટે ભાગે જ્યાં સુવિધા ઉપલબ્ધ હોય. ઘણા ઉદ્યોગો એવા પણ છે કે જે
જેમાં સસ્તો અને અકુશળ શ્રમ જરૂરિયાત છે. એવા ઉદ્યોગો મોટે ભાગે જ્યાં શ્રમના કેન્દ્ર હોય ત્યાં આપણને સ્થપાયેલા જોવા મળે છે, જેને આપણે શ્રમલક્ષી ઉદ્યોગો કહીએ છીએ. અને ઘણી વખત આપણે એમ કહીએ કે એક વખત ન્યૂનતમ હેરફેર ખર્ચના સ્થળેથી આ સસ્તા સાધનોની પ્રાપ્તિનો લાભ લેવા માટે ઉદ્યોગના એકમો પુનઃ સ્થળ પસંદગી પણ કરતા હોય છે, ઉત્પાદન પ્રક્રિયા અને સાધન સંયોજનોમાં ફેરફાર પણ કરતા હોય છે. તો આપણે લાસ્ટ ટાઈમ જે અટકેલા હતા કે ભાઈ ઉદ્યોગોની જે સ્થળ પસંદગી છે એમાં જે આપણને વિવર્તન જોવા મળે છે, અથવા ઘણી વખત જે ઉદ્યોગોના એકમો છે એ પોતાને એકમોની જ્યારે પસંદગી કરે છે ત્યારે મોટે ભાગે મેં કીધું તેમ કે ખાસ કરીને ધારો કે આપણે એક ઉદાહરણ દ્વારા સમજી શકીએ એને, કે કોઈ એક ઉદ્યોગની પેઢીઓ પાસે બે સ્થળ છે. ઓકે, દાખલા તરીકે કાપડ ઉદ્યોગ છે, આપણે સમજીએ, ઉદાહરણમાં કાપડ ઉદ્યોગ લઈએ. ઓકે, તો કાપડ ઉદ્યોગની જે પેઢીઓ છે, અલગ અલગ એકમો છે, એની પાસે ધારો કે સ્થળ પસંદગી માટેના બે વિકલ્પો છે, એમ અને આર. એમ મતલબ માર્કેટ, એટલે કે બજારનું કેન્દ્ર, અને આર ફોર રો મટીરિયલ, કે જ્યાંથી કાચો માલ સામાન પ્રાપ્ત થાય છે તે જ. ઓકે, બે સ્થળો છે, ઉદ્યોગો પોતાની ઉદ્યોગના જે એકમો છે, કાપડ ઉદ્યોગના જે એકમો છે એની પાસે બે અવેલેબિલિટી છે. એક તો બજાર છે, એટલે કે કાપડ ઉદ્યોગમાં જે કંઈ પણ કાપડનું ઉત્પાદન થાય છે એને ખરીદનારો જે વર્ગ છે, ગ્રાહક વર્ગ છે, જેના બાયર્સ છે, એનું જે સ્થળ છે તેને આપણે બજાર કેન્દ્ર કહીએ છીએ, વપરાશનું કેન્દ્ર કહીએ છીએ, શહેરી વિસ્તાર કહીએ છીએ. ઓકે, અને ધારો કે બીજું સ્થળ છે આર, રો મટીરિયલ. ધારો કે આ સુતરાઉ કાપડ ઉદ્યોગ છે. ઓકે, આપણે માની લઈએ કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે, પણ કોટન ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે. ઓકે, એનું રો મટીરિયલ ધારો કે એવી જગ્યાએ છે કે જ્યાં કપાસની ખેતી થાય છે અને સસ્તો કપાસ મળી રહી છે, અથવા તો એ કોટન ઇન્ડસ્ટ્રીમાં જરૂરી જે લેબર છે, શ્રમ છે, એ બીજી જગ્યાએ એક એવું સ્થળ છે કે જ્યાં સસ્તું મળે છે. ઓકે, હવે આપણે એમ કહીએ કે એક સાધન પ્રાપ્તિનું સ્થળ છે ને બીજું વપરાશનું કેન્દ્ર છે, તો આર સ્થળ છે ત્યાં મેં કીધું તેમ કે રો મટીરિયલ એટલે કાચો માલ સામાન કે ઉત્પાદનનું જે સાધન છે, કોઈક એક સાધન આપણે કલ્પી લઈએ કે એની કિંમત ઓછી છે, ન્યૂનતમ છે, લઘુત્તમમાં લઘુત્તમ છે. હવે સામાન્ય રીતે આપણે એમ કહીએ કે આ કાપડ ઉદ્યોગની જે પેઢીઓ છે એને ઉત્પાદનની પ્રક્રિયામાં બે સાધનોના રોકાણની આવશ્યકતા છે. ઓકે, સાધન નંબર એક અને સાધન નંબર બે. ઓકે, તો સાધન નંબર એક ધારો કે આપણે માની લઈએ મૂડી છે, ઉત્પાદનનું સાધન એક માની લઈએ આપણે મૂડી છે, અને ઉત્પાદનનું સાધન નંબર બે એને આપણે ધારો કે માની લઈએ શ્રમ છે. ઓકે, બીજું ઉત્પાદનનું સાધન કયું છે તો કે ભાઈ શ્રમ છે. તો હવે સાધન એક એટલે મૂડીની કિંમત એ બંને સ્થળોએ, બજારના કેન્દ્રોએ અને જે જગ્યાએ શ્રમના કેન્દ્રો છે, અથવા તો શ્રમ જે શ્રમદળ છે, શ્રમિકો છે, તે ઓછા ખર્ચે મળી રહી છે, ઓછા વેતન દરે મળી રહી છે, એવું આ સ્થળ છે. ઓકે, તો મૂડી ની કિંમત એ બંને સ્થળે સેમ છે, એટલે મૂડીને ચૂકવાતું વળતર તેને આપણે વ્યાજનો દર કહીએ છીએ. એટલે બીજા અર્થમાં આપણે એમ કહીએ કે વ્યાજનો દર એ એમ સ્થળે પણ સરખો છે અને આર સ્થળે પણ એક સરખો છે.
હા, પણ અહીંયા આપણે કીધું તે પ્રમાણે કે સાધન બે જે છે એ એમ સ્થળે મોંઘું છે અને આર સ્થળે સસ્તું છે. ઓકે, એમ સ્થળ કોઈ પણ માની લઈએ આપણે, ધારો કે એમ સ્થળ એટલે બજારનું કેન્દ્ર, શહેર, શહેરી વિસ્તાર, વ્યાપારી વિસ્તાર, એને આપણે સૈદ્ધાંતિક ભાષામાં ઘણા બધા શબ્દો મૂકી શકીએ. ધારો કે આપણે એમ કહીએ કે એમ એટલે ધારો કે કોઈક શહેર આપણે કલ્પી લઈએ, ધારો કે સુરત શહેર છે. ઓકે, કે સુરતમાં વસ્તી 50 લાખની વસ્તી છે અને કાપડ એ બેઝિક નીડ છે. આપણે એમ કહી શકીએ કે વપરાશનું કેન્દ્ર છે, ગ્રાહકો એમ સ્થળે ધમધમે છે. પણ સુરતમાં આપણે કીધું તેમ કે જે મૂડી, ધારો કે મૂડી પરનો જે વળતરનો દર છે, વ્યાજનો દર છે, એ ધારો કે સુરત શહેરમાં 12% છે. કે ભાઈ 100 રૂપિયાની મૂડી જો ઉત્પાદક રોકે તો 12 રૂપિયાને વ્યાજ ખર્ચ પેટે લાગુ પડે છે. એ જ રીતે બીજું સ્થળ મેં કીધું તેમ કે આર સ્થળ છે કે જ્યાં શ્રમ સસ્તો છે. ધારો કે આર સ્થળ આપણું રાજપીપળા છે. ઓકે, કે જ્યાં ઉદ્યોગો ઓછા છે, વસ્તી પણ સારી છે, આપણે એમ કહીએ કે આર સ્થળે શ્રમિકો સસ્તા મળે છે. સુરત કે જેને આપણે માર્કેટ સેન્ટર કહીએ છીએ, બજાર કેન્દ્ર કહીએ છીએ, ત્યાં અન્ય ઉદ્યોગો છે, કાપડ ઉદ્યોગની સાથે ઘણા બધા ઉદ્યોગો છે, ઘણી બધી રોજગારીની તકો છે. તો એવા સ્થળે આપણે એમ કહીએ કે વેતનના દર ઊંચા છે. અને આર સ્થળ કે જેને આપણે રાજપીપળા કહીએ છીએ, રો મટીરિયલ જ્યાંથી ઉપલબ્ધ થાય છે તે અને શ્રમનું સાધન સસ્તું છે તે સ્થળ, કે ત્યાં વેતનના દર ઓછા છે. દાખલા તરીકે સુરતમાં એક શ્રમિક છે તો તેને આપણે એમ કહીએ કે રોજગારી આપવી છે તો એને 500 રૂપિયાનો દૈનિક રોજ આપવો પડે છે. રાજપીપળામાં આપણે કહીએ કે એ શ્રમિકને જો આપણે કામ પર રાખવો હોય તો 100 રૂપિયામાં શ્રમિક મળી રહે છે. ઓકે, તો આપણે એમ કહીએ કે આર જગ્યાએ શ્રમનું સાધન એ સસ્તું છે. ઓકે, હવે અહીંયા પ્રશ્ન એ ઉભો થાય કે ધારો કે ધારો કે આપણે એમ કહીએ કે સાધન એકની કિંમત એટલે એક, આપણે ધારો કે અહીંયા આપણી ચોપડીમાં ભૂલ છે, એટલે આપણે એમ કહીએ કે અહીંયા ધારો કે અહીંયા આપણે એમ કહીએ કે સાધન એક છે. વાસ્તવમાં આજે આપણે એમ કહીએ કે સાધન કયું છે, સાધન એક છે અહીંયા. ઓકે, આ બે જે લખાયું છે તે ભૂલથી લખાયું છે, અને આ જે છે અહીંયા એ સાધન બે છે. વાસ્તવમાં ચોપડીમાં બાય મિસ્ટેક છે, એ સુધારી લેવાનું તમારે, કે અહીંયા જે સાધન બે છે એક્સ અક્ષ પર અને અહીંયા વાય અક્ષ પર સાધન એક છે. એટલે બીજા અર્થમાં જો આપણે એમ કહીએ તો અહીંયા આ જગ્યાએ વાય અક્ષ પર કેપિટલ છે, એટલે મૂડી સાધન છે, અને ધારો કે આપણે એમ કહીએ કે એક્સ અક્ષ પર એ છે શ્રમના સાધનો છે. અહીંયા આપણે કહીએ કે લેબર છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો બાળકો કે આપણે સાધન એકને મૂડી તરીકે માનેલું છે, અને સાધન એકની કિંમત એ બંને સ્થળે માર્કેટ અને રો મટીરિયલ જ્યાંથી ઇઝીલી અવેલેબલ છે, એમ અને આર બંને સ્થળે મૂડી પરનું વળતર દર સેમ છે. એટલે મૂડીની કિંમતમાં, મૂડીના વળતર દરમાં કે મૂડીના ભાવમાં બંને જગ્યાએ ફેર પડતો નથી. અહીંયા 12% છે તો અહીંયા પણ મૂડી 12% જ મળે છે. ઓકે, પણ સાધન નંબર આપણે બે લઈએ છે, શ્રમ લઈએ છે, તે આપણે માર્કેટ સ્થળે મોંઘું છે અને આર સ્થળે સસ્તું છે. એટલે સુરતમાં શ્રમિકોને ચીકવાતું વેતન દર ઊંચું છે,
રાજપીપળામાં આપણે એમ કહીએ કે શ્રમિકોને ચૂકવાતું વળતર દર સસ્તું છે. ઓકે, તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ આકૃતિમાં તમે જોયું તે પ્રમાણે કે અહીંયા સાધન એકની કિંમત બંને સ્થળે સરખી છે અને સાધન બે ની કિંમત મેં કીધું તેમ કે 8 સ્થળે સસ્તી છે. હવે આ પરિસ્થિતિમાં આપણે જોઈએ કે વાય અક્ષ પર સાધન એકના એટલે કે મૂડીના અને એક્સ અક્ષ પર સાધન બેના એટલે કે શ્રમના એકમો લેવામાં આવેલા છે. હવે આ જે એબી રેખા છે, બરાબર, હા, એ બી રેખા જે છે, આ એબી રેખા કેવી છે? આપણે એની કોપી મારીને પેલી બાજુ લઈ લઈએ, આપણે અહીંયા લઈ લઈએ એટલે તમને એક્ઝેક્ટલી ખબર પડી જાય કે ધારો કે આપણે કહીએ કે ધારો કે આ એબી જે રેખા છે અહીંયા એબી રેખા પર બંને સાધનોના વિવિધ સંયોજનો દર્શાવવામાં આવેલા છે. આ એબી રેખા પર જે પહેલી રેખા છે, નીચેની રેખા છે તે. ઓકે, એટલે ઉત્પાદનની પ્રક્રિયા જ્યારે એટલે કે કાપડ બનાવવામાં આવે છે ત્યારે મૂડી અને શ્રમ એના આ અલગ અલગ સંયોજનો દર્શાવતી રેખા છે. સંયોજનોને જોડતા જે રેખા બને છે તેને આપણે કહીએ છીએ આઈસો કોસ્ટ લાઈન, એને આપણે સમખર્ચ રેખા કહીએ. એટલે આપણે એમ કહીએ કે આ રેખા ઉપર ગમે તે તમે સંયોજન પસંદ કરો, જે સરખો ખર્ચ આપે છે એ અને બી રેખા પર ઉત્પાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, કાપડ બનાવવામાં આવે છે, ત્યારે આપણે એમ કહી શકીએ કે આ એ બે રેખા પરનું કોઈ પણ સંયોજન, ધારો કે અહીંયા સંયોજન પસંદ કરવામાં આવે. ઓકે, હું તમને આપણે ફરીથી આપણે આનો ઉપયોગ કરીએ તો આપણે ઇઝીલી સમજાઈ જશે વસ્તુ. ધારો કે ઓકે, આ જે એબી જે રેખા છે કે તો એબી રેખામાં તમે જોઈ શકો છો કે અહીંયા અહીંયા આપણે શ્રમના સાધનો આ સાધન બે, ધારો કે હવે આપણે એમ કહીએ કે જો સંયોજક છે તો શ્રમનો ઉપયોગ નથી કરતો, બરાબર, પેઢીના જે એકમો છે એમાં ધારો કે એની પાસેના જે કંઈ પણ નાણાકીય સાધનો છે એક જ સાધન પાછળ, એટલે કે ધારો કે સાધન નંબર એક છે કેપિટલ પાછળ રોકે છે, તો મેક્સિમમ એ કેટલા સાધનો ખરીદી શકે પોતાની પાસેના નાણાકીય સાધનો વડે? તો કે ઓએ એકમ જેટલા. ઓકે, ધારો કે એની પાસેના જેટલા પણ નાણાકીય સાધનો છે એ ધારો કે બી સાધન પાછળ રોકે છે, કેપિટલનો ઉપયોગ નથી કરતો, ખાલી લેબરનો જ ઉપયોગ કરે છે, તો આપણે એમ કહી શકીએ કે ઓબી જેટલા મેક્સિમમ એ સાધનનો હાયર કરી શકે છે, લઈ શકે છે ઉત્પાદનની પ્રક્રિયામાં. ઓકે, હવે અહીંયા તમે જોઈ શકો છો બાળકો કે આ જે રેખા છે એના પરનું કોઈ પણ બિંદુ છે, ધારો કે આપણે એમ કહીએ કે આ એક બિંદુ છે, ધારો કે આ એક બિંદુ છે, ધારો કે આ એક બિંદુ છે, ધારો કે આ એક બિંદુ છે, કોઈ પણ આ રેખા પરનું કોઈ પણ બિંદુ એ આપણને શું બતાવે છે? તો કે ભાઈ અહીંયા એનો મતલબ એવો થાય કે ધારો કે આટલા એ ઓ એ જેટલા મૂડીના એકમો લે છે ઉત્પાદનની પ્રક્રિયામાં, જેને આપણે ઉત્પાદન વિધેય કહીએ છીએ, અને શ્રમના આટલા એકમો લે છે. ધારો કે આપણે એમ કહીએ કે અહીંયા ધારો કે શ્રમના બે એકમો છે અને મૂડીના
ધારો કે અહીંયા 10 એકમો છે, ઓકે. અહીંયા તમે જોઈ શકો છો આ પહેલું ઉત્પાદનનું સંયોજન છે કે 10 મૂડીના સાધનો અને 2 શ્રમના, એટલે 10 મશીનો અને 2 મજૂરો શ્રમિકો થયા. ઓકે, તો ધારો કે આપણે એમ કહીએ કે આટલું કરવાથી આ પહેલું જે સંયોજન છે આને આપણે નામ આપી દઈએ અહીંયા, કે ધારો કે અને નામને આપણે આપી દીધું કે નામ આપી દીધું. ઓકે, તો કે સંયોજન છે, તો કે સંયોજન બરાબર અહીંયા આપણે એમ કહીએ કે એક્સ અક્ષ પર શ્રમિકો છે 2 અને વાય અક્ષ પર મૂડીના સાધનો છે, મશીનો છે એ 2. તો અહીંયા તમે જોઈ શકો છો બાળકો કે ધારો કે આ પહેલું જે સંયોજન છે કે એમાં એને જ્યારે આપણે સંયોજીએ તો ધારો કે 100 મીટર કાપડનું ઉત્પાદન થાય છે. ઓકે, 100 મીટર કાપડનું ઉત્પાદન થાય છે. ઓકે, હવે મારો જે બીજો પ્રશ્ન છે એ બીજો જે આપણે એક્સપ્લેનેશન છે તે, હવે કે એલ બીજું સંયોજન ધારો કે એલ છે. ઓકે, તો અહીંયા આપણે એમ કહીએ કે એલમાં અહીંયા એલ સંયોજન એવું સંયોજન છે કે ધારો કે અહીંયા આપણે કહીએ કે અહીંયા મૂડીના 6 એકમો છે, અહીંયા મૂડીના કેટલા એકમો છે, 6 એકમો છે, અને ધારો કે આપણે એમ કહીએ કે શ્રમના 4 એકમો છે. ઓકે, મૂડીના 6 એકમો છે અને શ્રમના 4 એકમો છે. તો અહીંયા આપણે એલ બતાવી દઈએ, ધારો કે આપણે એમ કહીએ કે અહીંયા આ એલ ઉત્પાદનના સાધનોનું સંયોજન છે. ધારો કે એલ બરાબર અહીંયા 4 x અક્ષનું આપણે એમ કહીએ કે શ્રમિકોનું પ્રમાણ 4 બતાવીએ છીએ લેબરનું, અને વાય અક્ષ પર મશીનો બતાવીએ છીએ, મૂડી સાધન બતાવીએ છીએ. ધારો કે મૂડી હોય નાણાકીયમાં કોઈ પણ આપણે બતાવી શકીએ અહીંયા, તો એ 4 અને 6. બીજું આને આપણે આને કે નામનું ઉત્પાદન વિધેય કહીએ, આને એલ નામનું ઉત્પાદન વિધેય કહીએ, અથવા તો સાધનોનું સંયોજન કહીએ, અને આપણે એના દ્વારા મળતું જે ઉત્પાદન છે તે પણ કેટલું છે, તો કે 100 જેટલું છે. કે પર 2 મશીનો છે, 10 આપણે એમ કહીએ, સોરી 10 મશીનો છે, 2 શ્રમિકો છે. એલ પર 6 મશીનો છે અને 2 શ્રમિકો છે. ઉત્પાદન વિધેય કે 100 ઉત્પાદન આપે છે, એલ તો કે 100 ઉત્પાદન આપે છે. એ જ રીતે આપણે ત્રીજું જોઈએ, અહીંયા ત્રીજું સંયોજન જોઈએ, તો કે ધારો કે આ ત્રીજું સંયોજન આપણે એમ લઈ લઈએ અહીંયા, ધારો કે ઓકે એમ લઈ લઈએ, અને તો અહીંયા એમ ઉત્પાદન વિધેય આપણે જોઈએ, તો કે ભાઈ એમ બરાબર તો અહીંયા તમે કોઈ પણ આંકડો આપી શકો. ધારો કે અહીંયા આપણે શ્રમના 8 એકમો છે અને મૂડીના ધારો કે 4 એકમો છે, અહીંયા ધારો કે મૂડીના 4 એકમો છે, તો એમ તો કે આપણે ત્રીજું ઉત્પાદન વિધેય તો કે 8 અને 4 જોઈ શકો છો કે ઉત્પાદન જે મળે છે તો 100 એકમ જેટલું જ છે. એટલે અહીંયા આપણે એમ કહીએ કે અલગ અલગ ઉત્પાદનના સાધનો પાછળ જ્યારે ખર્ચ કરવામાં આવે છે, ઓકે, ત્યારે એ ઉત્પાદનના સાધનો પરનું કોઈ પણ સંયોજન, આને આપણે સમ ખર્ચ રેખા કહીએ છીએ, કે બંને ઉત્પાદનના સાધનો પાછળ એ તમે ધારો કે 2 શ્રમિક લો કે 4 શ્રમિક લો કે 8 શ્રમિક લો, અથવા તો 10 મૂડીના એકમો લો, 6 મૂડીના એકમો લો કે 4 મૂડીના એકમો લો, પણ આ સાધનોનું સંયોજન આપણને એવું બતાવે છે અહીંયા કે
એનો જે ખર્ચ થાય છે અને એ ખર્ચ દ્વારા જે ઉત્પાદન મેળવવામાં આવે છે તે આપણે એમ કહી શકીએ કે સમાન ઉત્પાદન છે. ઓકે, એક સરખું ઉત્પાદન છે. આ આપણે એમ કહીએ કે ઉત્પાદન કેટલું મળે છે, 100 એકમ જેટલું મળે છે. એટલે આપણે એમ કહી શકીએ કે આ એબી જે લાઈન છે એને આપણે જો બતાવવી હોય તો આપણે એમ કહી શકીએ કે આ એબી લાઈન જે છે તેને આપણે સમખર્ચ રેખા કહીએ છીએ. એને આપણે શું કહીએ છીએ? આઈસો કોસ્ટ લાઈન. આઈસો કોસ્ટ લાઈન, એને આઈસો કોસ્ટ લાઈન આપણે કહીએ છીએ. સમખર્ચ રેખા ગુજરાતીમાં એને આપણે કહેવું હોય તો એને આપણે કહીએ છીએ સમખર્ચની રેખા છે. ઓકે, તો અહીંયા આપણે જોઈએ છીએ કે અહીંયા ઉત્પાદનની પ્રક્રિયા હાથ ધરાય છે, એની પાસેના પેઢીના ઉદ્યોગની જે પેઢીઓના જે સંયોજકો છે, સંચાલકો છે, ઉદ્યોગ સાહસિકો છે, તે અલગ અલગ પ્રમાણમાં આ રીતે જો ઉત્પાદનના સાધનોને એકત્ર કરીને જ્યારે રોકાણ કરે છે ત્યારે આ રેખા એવી આપણને બતાવે છે કે જ્યાં સરખો ખર્ચ લાગુ પડે છે, સમખર્ચ લાગુ પડે છે. ઓકે, હવે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ધારો કે હવે આ સાધન એક એટલે કેપિટલ જે છે એ મૂડી છે, એ મૂડી બંને જગ્યાએ એક સમાન છે, એનું વળતર દર એટલે એનો ખર્ચ એક સમાન છે. પણ ધારો કે આપણે એમ કહીએ કે શ્રમ છે, એ શ્રમ મેં કીધું તેમ કે આર સ્થળે, આર સ્થળે કેવું છે? સસ્તું છે. આર સ્થળે સસ્તું છે. ઓકે, તો હવે આપણે એમ કહીએ કે જો શ્રમ સસ્તો હોય તો મૂડી અને શ્રમ વચ્ચે અવેજીની શક્યતા છે કે ભાઈ સંચાલકો છે તે પોતાનો ખર્ચ બતાવવા માટે મૂડી સાધનો ઓછા કરી અને શ્રમના એકમોનો ઉપયોગ વધારી શકે. કારણ કે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે જે અહીંયા આપણે ઉદ્યોગોના એકમોની સ્થળ પસંદગી વિશે સમજૂતી મેળવીએ છીએ, એટલે જે જગ્યાએ જે ઉત્પાદનનું સાધન સસ્તું હોય ત્યાં પોતાના એકમ પસંદ કરવાનો પ્રયાસ કરે. તો આ કેપિટલ મૂડી સાધન એમ માર્કેટનું સ્થળ હોય કે આર સ્થળ હોય, એમ સ્થળ હોય કે આર સ્થળ હોય, રો મટીરિયલનું સ્થળ હોય, મૂડી સરખી છે. એટલે ઉદ્યોગની આ આપણે જે કાપડ ઉદ્યોગની વાત કરીએ છીએ તેમાં આપણે એમ કહી શકીએ કે મૂડી એ ઉદ્યોગના એકમોની સ્થળ પસંદગી માટે બહુ મહત્વનો ભાગ ભજવતું નથી. ધારો કે એમાં શ્રમનો ઉપયોગ વધારે થાય છે તો શ્રમ એ મહત્વનો ભાગ ભજવે છે, અને આર સ્થળ છે કે જ્યાં શ્રમિકોનું પ્રમાણ વિપુલ પ્રમાણમાં છે, ઓછા ખર્ચે મળી રહી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એ હવે આપણે એમ કહીએ કે શ્રમ સસ્તું છે આર સ્થળે, તો આ એક નવી સમખર્ચની રેખા આપણને જોવા મળે. કારણ કે લેબર સસ્તું છે, જો આર સ્થળ પસંદ કરે એમની જગ્યાએ તો આપણે એમ કહીએ કે અહીંયા શ્રમ સસ્તો છે એટલે મૂડીના એકમો ઓછા કરી અથવા તો મૂડીની અવેજી શ્રમ દ્વારા કરવામાં આવે. શ્રમ સસ્તું છે એટલે આપણે એમ કહીએ કે નવી આ એક સમખર્ચ રેખા સર્જાય. ધારો કે આપણે માની લઈએ કે સી મૂકી દે અહીંયા, તો કે એસી રેખા એ આપણે એમ કહીએ કે નવી સમખર્ચની રેખા આપણને બતાવવા જોવામાં આવે છે અહીંયા. તો ભાઈ અહીંયા આ જે છે તે ધારો કે આપણે એમ કહીએ કે સાધન બે જે સસ્તું થાય છે એને લીધે આ નક્કી થતી નવી જેને આપણે આઈસો કોસ્ટ લાઈન કહીએ આપણને એ જોવા મળે. ધારો કે આપણે
આ બીજી જે લાઈન છે એ આપણી નવી કોસ્ટ લાઈન છે, બીજી કોસ્ટ લાઈન છે. કેમ? કારણ કે આ સ્થળે શ્રમ સસ્તો છે એટલે સાધન બેનો ઉપયોગ કરે પેઢીના માલિકો, પેઢીના નિયોજકો. એટલે આપણે એમ કહીએ કે નવી, હવે પહેલા ઓબી જેટલા એકમો આપણે એમ કહીએ કે શ્રમના ખરીદી શકતા હતા, પણ આર બિંદુએ આર સ્થળે શ્રમ સસ્તો છે એટલે ઓછી જેટલા શ્રમના એકમો ઉપયોગ કરે છે. હવે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે એક બીજી રેખા પણ આપણે દોરવી પડે, અને જે બીજી રેખા છે તેને આપણે કહીએ છીએ આઈસોકોન્ડ એને કહીએ છીએ આપણે આઈસોકોન્ડ. ઓકે, આ પહેલી ધારો કે સમતુલાની રેખા છે. ઓકે, આ ફર્સ્ટ આપણે એમ કહીએ કે આને નામ આપી દઈએ આપણે સમ ઉત્પાદન રેખા, અને આપણે સમ ઉત્પાદન રેખા કહીએ તો કે એને આઈસો પોઇન્ટ. તમને યાદ હોય તો આપણે ગ્રાહકની સમતુલામાં આપણે જોતા હતા તે પ્રમાણે કે સમખર્ચની રેખા અને અને આપણે ગ્રાહકના મનમાં નક્કી થતી જે રેખા છે બરાબર એને આપણે કઈ રેખા કહેતા હતા? તટસ્થ રેખા. એને આપણે સમતૃપ્તિની રેખા કહેતા હતા. સેમ પ્રકારની કે ગ્રાહકના મનમાં બે આપણે એમ કહીએ કે વસ્તુઓના સંયોજનો કે જે સરખો સંતોષ આપે છે એ જે રેખા નક્કી થાય તેને આપણે સમતૃપ્તિની રેખા અથવા તો એને આપણે તટસ્થ રેખા તરીકે ઓળખીએ. અહીંયા સેમ એવું જ છે, અહીંયા સમ ઉત્પાદન રેખા છે. તો સમ ઉત્પાદન રેખા આપણને એવું બતાવે છે કે આ બે ઉત્પાદનના સાધનોના અલગ અલગ જે સંયોજનો છે, આ રેખા પરના કોઈ પણ સંયોજન છે કે જે સરખું ઉત્પાદન આપે છે. આ બે, આ જે સમ ખર્ચ રેખા છે એ બી એ આપણને શું બતાવે છે કે આ રેખા પરનું કોઈ પણ સંયોજન એ સરખો ખર્ચ દર્શાવે છે, અને આ જે છે તો આપણે એમ કહીએ કે સરખું ઉત્પાદન દર્શાવે છે. સમ ઉત્પાદન રેખા, બે ઉત્પાદનના સાધનો અહીંયા આપણે બે ધારી લીધેલા છે, એટલે મૂડી અને શ્રમના અલગ અલગ ઉત્પાદનના સાધનો જે સંયોજાય છે એને પરિણામ સ્વરૂપ આપણા ઉદાહરણમાં 100 લીધેલું છે. અહીંયાનું કોઈ પણ ઉત્પાદન એ 100 જેટલું બતાવે છે. આપણે એમ કહી શકીએ કે બે શ્રમના એકમો હોય, 4 હોય કે 8 હોય, 10 હોય, 6 હોય કે 4 હોય કેપિટલના, અહીંયા ઉત્પાદન જે છે તે 100 દર્શાવતી આ સમ ઉત્પાદન રેખા છે. ઓકે, તો પહેલું દાખલા તરીકે જેને આપણે પેઢીનું વર્તન કહીએ છીએ, જેને આપણે પેઢીની સમતુલા કહીએ છીએ, તો પેઢીની સમતુલા અહીંયા તમે જોઈ શકો છો કે જે જગ્યાએ, ઓકે, જે જગ્યાએ સમ ઉત્પાદન રેખા અને સમ ખર્ચ રેખા એકબીજાને છેદે, સ્પર્શે, તે જગ્યાએ દરેક એકમ, દરેક ઉદ્યોગની પેઢીનું એકમ એ સમતુલિત બને છે. અને આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે આ સમતુલાના બિંદુએ, ધારો કે અહીંયા આપણે કહીએ કે મૂડીના 5 એકમો છે, અને ધારો કે આપણે એમ કહીએ કે શ્રમના પણ 5 એકમો છે. ઓકે, તો આને આપણે એમ કહીએ કે આ 5 મૂડીના અને 5 શ્રમના એકમો દ્વારા 100 જેટલા એકમનું એટલે કે 100 મીટર કાપડનું ઉત્પાદન થાય છે. ઓકે, હવે મેં કીધું તેમ કે આર સ્થળ, હવે એની પાસે પેઢી, ઉદ્યોગની પેઢીના સંચાલકો પાસે બે ઓપ્શન છે, ત્યાં તો વપરાશનું કેન્દ્ર એટલે માર્કેટ પ્લેસ, અને બીજું છે આપણે એમ કહીએ કે કાચા માલ સામાનનું કે એટલે શ્રમનો સાધન જે સસ્તું મળે છે. તો એકમ જો ધારો કે આપણે એમ કહીએ કે આર સ્થળ પસંદ કરે, અને જો ઉત્પાદનમાં કારણ કે સસ્તું છે શ્રમનું સાધન આર સ્થળે, તો ત્યાં એ આપણે એમ કહીએ કે
હેલો સર, તમારો અવાજ નથી આવતો. હેલો, હેલો સર,